नमस्कार विद्यार्थी मित्रों, धोरण 12 विषय मनोविज्ञान अने चैप्टर नंबर 6 मनोविकृतियों एना आज तीजा लेक्चर में आपणे मळी रह्या छीए। विद्यार्थी मित्रों, आप सौ असाधारण वर्तन एटले शुं ए भणी गया छो। आज आपणे असाधारण वर्तनना कारणों एना विषयनी डिटेल में चर्चा करवानी छे। विद्यार्थी मित्रों, असाधारण वर्तन पाछळ कंईक एवा कारणों जवाबदार होय छे जेने कारणे व्यक्तिनुं वर्तन असाधारण बने छे। ए कया कारणों जवाबदार छे तेने आपणे आजे समझवाना छे। घणा बधा एवा कारणों होय छे के जेनाथी व्यक्तिनुं वर्तन नॉर्मल करता एबनॉर्मल वधु होय छे। तो आ बधा कारणोने भणवामां आपणने थोड़ी तकलीफ पड़े, घणा बधा कारणों छे, पण अहीं आ बधा कारणोने थोड़ा नाना बनावीने त्रण विभागमां वहेंचवामां आव्या छे। आ त्रण विभाग में है, पहलू जैवीय कारणों, बीजू मनोसामाजिक कारणों और तीजू है सामाजिक सांस्कृतिक कारणों। आ त्रण कारणों में आज आप पहलू कारण भणीशू, जैविक कारणों, जैवीय कारणों। विद्यार्थी मित्रों, व्यक्तिना असाधारण वर्तन माटे जवाबदार एवा जैवीय कारण में कई कई बाबतों समावेश थाय छे, आवो प्रश्न थाय तो चेताप्रवाह, चेतापगम, अंतस्त्रावी ग्रंथिओनी असमतुला, खामीयुक्त जनीन तत्वों, शरीरनो बांधो, मस्तिष्कनी शिथिलता तथा शारीरिक तंदुरस्तीनो अभाव, आवा कारणों एना माटे जवाबदार होय छे। हवे आ बधा ज कारणों, सात कारण एकनी अंदर आपेला छे, जैवीय कारणनी अंदर एवी सात बाबतो छे कि जेने कारणे व्यक्तिनुं वर्तन असाधारण बने छे। तो आ साथे सात बाबतनी आपणे डिटेलमां चर्चा करीए छीए, पण एनी पहेला એકેય વસ્તુ રહી ન જાય એને યાદ રાખવાનો પ્રયત્ન આપણે કરવો હોય તો તમે ચેતાપ્રવાહ, પછી ચેતાપગમ, પછી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓની અસમતુલા, ખામીયુક્ત જનીન તત્વો, શરીરનો બાંધો, મસ્તિષ્કની શિથિલતા અને શારીરિક તંદુરસ્તીનો અભાવ, આને યાદ રાખવા માટે તમે એક સૂત્ર જેવું બનાવી શકો છો, ચેચે અંશમ શાખા। जो मैं त्या काउंसमां लख्युं छे, तमारे परीक्षामां लखवानुं नथी। चे मतलब चेताप्रवाह, बीजो चे एटले चेतापगम, अं एटले अंतस्त्रावी ग्रंथिओनी असमतुला, श एटले शरीरनो बांधो, म एटले मस्तिष्कनी शिथिलता, शा एटले शारीरिक तंदुरस्तीनो अभाव अने खा एटले खामीयुक्त जनीन तत्वो। आ सात मुद्दा छे, तेनी आपणे हवे विगते चर्चा करीए छीए। आ रीते तमे याद राखशो तो सहેલાઈથી बधा ज मुद्दा, પેટા મુદ્દા છે એની અંદરના, એને મુદ્દા તરીકે તમે ન પાડો તો પણ તમારે કઈ કઈ બાબતનું લખવાનું છે તે ચેતાપ્રવાહ છે તો પહેલો પેરેગ્રાફ ચેતાપ્રવાહ આવે તો એના વિશે આપણે હવે લખવાનું છે। તો ચેતાપ્રવાહની અંદર શું લખવું એની હવે આપણે સમજ મેળવીશું। તો ચેતાપ્રવાહ એ આપણા શરીરના કોષોની અંદર વહેતો હોય છે, એટલે એ એક વિદ્યુત રાસાયણિક પ્રક્રિયા છે। ચેતાતંત્ર જે કોષનું બનેલું છે તેને આપણે ચેતાકોષ કહીએ છીએ, આવું તમે નવમાં દસમામાં ભણી ગયા છો। હવે ચેતાકોષની અંદર ચેતાપ્રવાહ વહેતો હોય છે, તો આ ચેતાપ્રવાહ ચેતાકોષ મારફતે થઈને આપણી જ્ઞાનેન્દ્રિયોથી માંડીને મગજ સુધી અને મગજના આદેશો અને એના સંદેશાઓ છે એ જુદા જુદા અવયવો સુધી પહોંચાડવાનું કામ કરે છે। એટલે ચેતાપ્રવાહનું કાર્ય શું થયું એ તમને સમજાઈ ગયું કે ચેતાકોષ મારફતે જ્ઞાનેન્દ્રિયોથી મગજ સુધી અને મગજના આદેશો જે તે અવયવ સુધી પહોંચાડવાનું કામ કરે છે। આમ ચેતાકોષમાંથી સંદેશા અને આદેશો, આપણે જે કાંઈ સંદેશો મળે છે ચેતાકોષને, એ ચેતાપ્રવાહ દ્વારા એ સંદેશો અને આદેશો, મગજ જે કાંઈ આદેશો આપે છે તે એ ચેતાપ્રવાહ દ્વારા બીજા ચેતાકોષમાં જાય છે। હવે ચેતાપ્રવાહ જે વહે છે એમાં જો અસમતુલા આવે તો માનસિક તાણ ઉત્પન્ન થાય છે અને અસાધારણ વર્તન જન્મે છે। ચેતાપ્રવાહ વ્યવસ્થિત વહેવો જોઈએ, નહીંતર એમાં અસમતુલા આવે તો માનસિક તાણ થાય છે અને વ્યક્તિનું વર્તન અસાધારણ બને છે। પછી ચેતાપ્રવાહ જો વધુ પડતો ક્રિયાશીલ થઈ જાય તો એના અંતિમ ચેતાતંતુમાંથી વિશિષ્ટ પ્રકારનું કેમિકલ બહાર આવે છે, રસાયણ બહાર આવે છે અને જે ચેતાપગમમાં પ્રવેશે છે, ચેતાપગમની સમજૂતી આપણે હવે મેળવીશું, તો એના પરિણામે પણ
व्यक्ति में असाधारण वर्तन जन्मे छे। हवे चेतापगम माथी जे विशेष समझूती मेळवानी छे एनी वाते करशुं, पण पहेला एक एवी प्रोसेस थाय छे। आपणो चेताप्रवाह जे सामान्य रीते एक चेताकोषमांथी बीजा चेताकोषमां जाय छे, परंतु क्यारेक एवुं बने छे कि एक चेताकोषमांथी प्रवाह बीजा चेताकोषमां जवाने बदले पाछो फरी जाय छे, तो ते प्रक्रियाने रेप्टेक कहे छे। विद्यार्थी मित्रों खास याद रखजो, एक वाक्यनो प्रश्न छे, एक चेताकोषमांथी बीजा चेताकोषमां प्रवाह जवाने बदले पाछो फरे छे, तेने आ प्रक्रिया ने आपणे रेप्टेक कहीशुं। आ रेप्टेकनी प्रक्रिया छे, एक वाक्यमां एक માર્કમાં પૂછાય છે, ખાસ યાદ રાખજો। હવે આપણે ચેતાપગમની સમજૂતી મેળવીશું। હવે એક ચેતાકોષ અને બીજો ચેતાકોષ બે સળંગ નથી હોતા, બંને જોડાયેલા હોતા નથી, બંને વચ્ચે થોડી જગ્યા હોય છે। આ બંને વચ્ચે રહેલી જગ્યાને ચેતાપગમ કહે છે, ખાસ યાદ રાખજો, કારણ કે આવા નાના નાના પ્રશ્ન પૂછાઈ શકતા હોય છે। હવે ચેતાપ્રવાહ, ચેતાપગમ અને તેમાં રહેલા રસાયણો, એમાં જો અસમતુલા આવે તો અસાધારણ વર્તન જન્મે છે। હવે ચેતાપગમમાં કેવા કેવા રસાયણો હોય, તો ડોપામાઇન, નોરેપિનેફ્રાઇન, સિરોટોનિન અને ગાબા, આ ચાર યાદ રાખવાના છે તમારે। ફરીથી બોલું છું, ડોપામાઇન, નોરેપિનેફ્રાઇન, સિરોટોનિન અને ગાબા, આ ચાર પ્રકારના રસાયણો એમાં રહેલા હોય છે। હવે ડોપામાઇન હોય એમાં જો અનિયમિતતા આવે તો છિન્ન મનોવિકૃતિ થવાની શક્યતા રહે છે। બીજું નોરેપિનેફ્રાઇનમાં જો અનિયમિતતા આવે તો આઘાતજનક મનોવિકૃતિઓ થાય, હૃદયરોગ કે પક્ષઘાતનો હુમલો આવવાની સંભાવના રહે છે। હવે ત્રીજું છે સિરોટોનિન, જો એમાં અનિયમિતતા આવે તો ખિન્નતા એટલે કે ઉદાસીનતા, પછી આઘાતજન્ય અને આવેગાત્મક વિકૃતિ, આપણા આવેગો છે હર્ષ, પ્રેમ, ક્રોધ, તિરસ્કાર, ઘૃણા, આ બધા આવેગો છે, એમાં વિકૃતિ ઉત્પન્ન થાય। ઘણી વખત તમે જોતા હશો કોઈ માણસ રોડ ઉપર હસતો જ જતો હોય છે, આપણે જેને ગંડ ગણીએ છીએ, પણ એને માનસિક તકલીફ થઈ ગઈ હોય છે, માનસિક વિકૃતિ હોય છે એનામાં, તો એની આવેગાત્મક વિકૃતિ છે। એટલે આવી જો કેમિકલ પ્રોસેસમાં અનિયમિતતા આવે તો આવી વિકૃતિઓ જન્મે છે। અને હવે છે ગાબા, ગાબા જી બી એ ગાબા, એમાં જો અનિયમિતતા આવે તો ચિંતાની વિકૃતિ, ઘણા માણસો એવા હોય છે જે સતત ચિંતા કરતા રહેતા હોય છે, તો એમાં ગાબામાં અનિયમિતતા આવે છે। વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કયા કેમિકલની સામે કયા પ્રકારની વિકૃતિઓ છે। ચાલો આગળ વધીએ। હવે આવે છે અંતઃસ્રાવી ગ્રંથિઓની અસમતુલા, આપણી અંદર ગ્રંથિઓ રહેલી છે જેના સ્ત્રાવ અંદર અંદર વહે છે, જેને આપણે અંતઃસ્રાવી ગ્રંથિઓ કહીએ છીએ, એનું એક સૂત્ર બનાવ્યું છે, એકમ પેજા થાઉસવા, એ એટલે એડ્રિનલ ગ્રંથિ, ક એટલે કંઠ ગ્રંથિ, મ એટલે મસ્તિષ્ક ગ્રંથિ, પી એટલે પિનિયલ ગ્રંથિ, એકમ પીજા થા એટલે થાઇરોઇડ ગ્રંથિ, ઉ એટલે ઉપકંઠ ગ્રંથિ અને સ્વા એટલે સ્વાદુપિંડ ગ્રંથિ, આ બધી ગ્રંથિઓ હોય છે, એ બધી નોર્મલ રીતે વહેતી હોય છે, પણ જો તેમાં અસમતુલા આવે તો વ્યક્તિમાં અસાધારણ વર્તન જન્મે છે। હવે અંતઃસ્રાવી ગ્રંથિઓની અસમતુલાથી વર્તન વિકૃતિઓ થાય, મનોદુર્બળતા થાય અને મનોદૈહિક રોગો જન્મે છે। હવે એમાંથી કંઠ ગ્રંથિમાં જો થાઇરોક્સિન નામનો સ્ત્રાવ જરે છે એમાં અસમતુલા આવે અથવા તો સ્ત્રાવ જરવામાં ઉણપ ઊભી થાય તો ક્રેટિનિઝમ નામની મનોદુર્બળતા જન્મે છે, તમે 11મા ધોરણમાં આના વિશે ભણી ગયા છો। ત્યાર પછી સ્વાદુપિંડની અનિયમિતતા આવે તો ડાયાબિટીસ એટલે કે મધુપ્રમેહ જન્મે છે। પછી એડ્રિનલ ગ્રંથિ વિશે ભણી ગયા છો, એમાં જો ખામી ઉત્પન્ન થાય તો પણ અસાધારણ વર્તન જન્મે છે। અત્યારે અહીંયા આપણે ત્રણ જ ગ્રંથિઓ વિશેની વાત કરવાની છે। ચાલો આગળ વધીએ। હવે આવે છે ખામીયુક્ત જનીન તત્વો, વિદ્યાર્થી મિત્રો ધોરણ 11મા આપ ખામીયુક્ત જનીન તત્વ અને રંગસૂત્ર ભણી ગયા છો। હવે જો એ જનીન તત્વોની અંદર કંઈક ખામી ઉત્પન્ન થાય તો વ્યક્તિનું વર્તન અસાધારણ જન્મે છે, બને છે। જનીન તત્વો આપણને ખબર જ છે શારીરિક અને માનસિક બે પ્રકારના વારસાના વાહક છે। સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિની અંદર એના શરીરમાં 46 રંગસૂત્ર હોય
परंतु 46 ने बदले 47 रंगसूत्र प्राप्त थाय तो डाउन सिंड्रोम नामनी मनोदुर्बलता एनामां उत्पन्न थाय छे। ત્યાર પછીનો મુદ્દો છે શરીરનો બાંધો। વ્યક્તિના શરીરના બાંધા વિશે ક્રેશમર અને શેલ્ડને સરસ અભ્યાસ કર્યો છે। ક્રેશમર અને શેલ્ડને શરીરના બાંધાના આધારે વ્યક્તિત્વના પ્રકાર પણ પાડેલા છે। તે એવું જણાવે છે કે મેદ પ્રધાન ચરબીવાળી વ્યક્તિ હોય તેનામાં જો અસાધારણ વર્તન ઉત્પન્ન થાય તો એ ઉન્મત અને ખિન્ન પ્રકારની વિકૃતિ સ્વરૂપે જન્મે છે। અને ફિટ બાંધો હોય સ્નાયુ પ્રધાન વ્યક્તિ હોય તો એનામાં છિન્ન મનોવિકૃતિ થવાની સંભાવના વધુ હોય છે। શરીરના બાંધાને આધારે આપણે વ્યક્તિત્વ ઓળખવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ, પણ તેના વર્તનમાં પણ અસાધારણ વર્તન જોવા મળે તો કઈ રીતે જોવા મળે છે? એ વ્યક્તિમાં કંઈક એવી ખામીઓ હોય, આગળ આપણે જોઈ ગયા છીએ, એ બધામાં કંઈક ક્યાંક તકલીફ ઊભી થઈ હોય તો એનામાં પણ વિકૃતિઓ જન્મે છે। અને હવે આપણે છેલ્લા મુદ્દા તરફ આગળ વધીએ છીએ, મસ્તિષ્કની શિથિલતા। તો આપણા મગજમાં તમામ માનસિક અને બૌદ્ધિક ક્ષમતાના કેન્દ્ર આવેલા છે। તમે 11મામાં મગજ વિશે ભણી ગયા છો, આખા મગજની અંદર એટલા બધા કેન્દ્રો આવેલા હોય છે, એની સાથે જોડાયેલા કોઈ ભાગમાં ઈજા થાય તો પેલા કેન્દ્રને અસર થતી હોય છે, આવું તમે ભણી ગયા છો। મગજના ચોક્કસ ભાગને જો ઈજા થાય તો સ્મૃતિહાશ એટલે મેમરી લોસ થઈ જાય, અથવા તો સાવ મેમરી જતી રહે છે, વિકૃત પલાયન, પરિસ્થિતિથી ભાગવાનો પ્રયત્ન કરે છે, અને અલ્ઝાઇમર, યાદ ન રહે આવી તકલીફ જોવા મળે છે। હવે આ જૈવિક કારણોની અંદર લગભગ બધી જ બાબતો આવી ગઈ છે। આપણે બે મુદ્દા ભણવાના બાકી છે। બીજો મુદ્દો છે મનોસામાજિક કારણો અને ત્રીજો મુદ્દો છે સામાજિક સાંસ્કૃતિક કારણો। જૈવિક કારણો અહીંયા સુધી ભણી ગયા છીએ અને બાકીના બંને મુદ્દાઓ હવે પછીના વિડીયો લેક્ચરમાં આપણે એનો અભ્યાસ વિશેષ કરીશું। થેન્ક યુ।